ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સૌને જય શ્રી કૃષ્ણ। આજે આપણે જોઈશું ધોરણ 10 વિષય ગુજરાતી વ્યાકરણ, જેનો પોઈન્ટ છે સમાસ। તો સૌપ્રથમ આપણે સમાસનો અર્થ જોઈ લઈએ કે સમાસનો અર્થ શું થાય છે। તો કે સમ વત્તા આસ, સમ એટલે સાથે અને આસ એટલે બેસવું। તો સમાસનો અર્થ થયું સાથે બેસવું। કોને કહેવાય બીજા અર્થમાં કે બે કે બેથી વધારે શબ્દોનું સાથે જોડાવવું એટલે એને સમાસ કહેવાય છે। સમાસની વ્યાખ્યા જોઈએ આપણે તો સમાસની વ્યાખ્યા શું છે તો એવું લખ્યું છે કે બે કે બેથી વધુ પદો જોડાઈને એક પદ બને તો તેને સમાસ કહેવામાં આવે। એવી રીતે તો આપણે એના ઉદાહરણ જોઈ લઈએ। તો પહેલા તો સૌપ્રથમ સામાસિક પદ અથવા તો સમસ્ત પદ કોને કહેવાય છે એના વિશે। તો કે પૂર્વ પદ એટલે જે પહેલું પદ હોય એ અને ઉત્તર પદ એટલે કે એના પછીનું પદ એ જોડાઈને જે શબ્દ બને તેને સામાસિક અથવા તો સમસ્ત પદ કહેવાય છે। અહીંયા ઉદાહરણ લખ્યું છે કે મુખ, દ્વાર। મુખ એ પૂર્વ પદ છે અને દ્વાર એ ઉત્તર પદ છે। મુખ અને દ્વાર વચ્ચે જો અને લગાડવામાં આવે તો એ બંને શબ્દ છૂટા થઈ જાય છે અને પ્રત્યે જો કાઢી નાખવામાં આવે તો બે ભેગા થઈ જાય છે અને એક સમસ્ત સામાસિક પદ બને છે। હવે સમાસમાં જોડાતા પદો વચ્ચેના સંબંધના આધારે સમાસના નીચે પ્રમાણે પ્રકાર પડે છે। તો કે કયા કયા પ્રકાર પડે છે આપણે જોઈએ તો કે દ્વંદ્વ સમાસ, તત્પુરુષ સમાસ, કર્મધારય સમાસ, ઉપપદ સમાસ, ત્યાર પછી દ્વિગુ સમાસ, મધ્યમપદ લોપી સમાસ અને બહુવ્રીહી સમાસ। એની અંદર પહેલો પ્રકાર આપણે જોઈએ દ્વંદ્વ સમાસ। તો કે દ્વંદ્વ સમાસ કોને કહેવાય એની વ્યાખ્યા આપણે જોઈએ તો કે દ્વંદ્વ સમાસ એટલે જે બે કે તેથી વધુ પદો સમાન મોભો ધરાવતા હોય તો તેવા પદોને બનેલા નામને અથવા સમાસને એ દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે। ખાસ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ દ્વંદ્વ સમાસમાં કયા કયા શબ્દ લાગે તો જ તે દ્વંદ્વ સમાસ કહેવાય છે। કયા કયા પ્રત્યય અનુગ આવે છે જોજો। ખાસ યાદ રાખવાનું છે કે આ પદોમાં જો અને, કે અને અથવા જેવા સંયોજકોથી વિગ્રહ થાય તો તે દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે। ઉદાહરણો લખ્યા છે એ ઉદાહરણો જોજો। અહીંયા એવું લખ્યું છે કે સ્ત્રી પુરુષ, તો કે સ્ત્રી અને પુરુષ। બીજું છે ઊંચ નીચ, ઊંચ કે નીચ। જે શબ્દ આપ્યા છે શબ્દની વચ્ચે આપણે જ્યારે એનો વિગ્રહ કરીએ છૂટા પાડીએ એ સમય દરમિયાન અને કે લાગ્યો છે તો આ સમાસ શું દર્શાવે દ્વંદ્વ સમાસ દર્શાવે છે। ખાસ તમારે સહેલું ને સરળ યાદ રાખવાનું કે કોઈ પણ બે અથવા બેથી વધારે પશુ પક્ષીના નામ હોય, વ્યક્તિના નામ હોય, કોઈ વસ્તુના નામ હોય, આવું જ્યારે આવતું હોય એ સમય દરમિયાન એની અંદર અને કે એવા સંયોજકો જ્યારે મૂકવામાં આવે છે ત્યારે દ્વંદ્વ સમાસ બને છે। ત્યાર પછીનો સમાસ આપણે જોઈએ તો છે તત્પુરુષ સમાસ। તો કે તત્પુરુષ સમાસ કોને કહેવામાં આવે એની વ્યાખ્યા જોઈએ આપણે તો કે જે બે પદો વચ્ચે વિભક્તિનો સંબંધ હોય તેવા પદોના બનેલા સમાસને તત્પુરુષ સમાસ કહે છે। હવે વિભક્તિના સંબંધ હોય એટલે વિભક્તિ એટલે કેવું તો જેની અંદર થી, થકી, વડે, માટે આવા જે આ શબ્દનો વિગ્રહ કરીએ આપણે જેમ ઉપર અને, કે અથવા લગાડ્યું એમ જો અહીંયા તત્પુરુષ સમાસની અંદર વિભક્તિ એટલે નો, ની, નું, ના, થી, થકી, વડે આવા જો પ્રત્યય આવે વિગ્રહ કરતા તો તે તત્પુરુષ સમાસ કહેવાય। આપણે એના ઉદાહરણ જોઈએ તો અહીંયા ઉદાહરણ લખ્યા છે ધર્મનિષ્ઠા, તો કે ધર્મ પ્રત્યે નિષ્ઠા। તો કે અહીંયા જ્યારે વિગ્રહ કર્યો ત્યારે પ્રત્યય શબ્દ આવ્યો છે। આ પ્રત્યય શું દર્શાવે છે વિભક્તિનો પ્રત્યય છે એટલે તત્પુરુષ સમાસ આવે છે। ત્યાર પછી બીજું ઉદાહરણ છે વિદ્યા અભ્યાસ, તો કે વિદ્યા માટેનો અભ્યાસ। અહીંયા જે માટે છે એ વિભક્તિ પ્રત્યય છે એટલે એ તત્પુરુષ સમાસ કહેવાશે। અહીંયા તમને નીચે આપ્યું જ છે કે તત્પુરુષ સમાસ શબ્દનો જ્યારે તમે વિગ્રહ કરો છો એ સમય દરમિયાન એ શબ્દની વચ્ચે કયા કયા સંયોજકોનો સમાવેશ થાય તો એ તત્પુરુષ સમાસ કહેવાય છે। તત્પુરુષ સમાસમાં શબ્દનો વિગ્રહ કરતી વખતે જો એમાં થી, થકી, માટે, જે, પ્રત્યય, માં, નો, ની, નું, ના, પછી ડળ ઘણા એવા પ્રત્યયો છે વગેરે જો સંયોજકો આવે છે તો તે તત્પુરુષ સમાસ કહેવાય। હવે આપણે આગળ જોઈએ ત્રીજો પ્રકાર છે કર્મધારય સમાસ। તો કે કર્મધારય સમાસ કોને કહેવાય તો કે જે સમાસના પૂર્વપદ અને ઉત્તરપદના વિશેષણ તરીકે કામ કરતું હોય તે સમાસને કર્મધારય સમાસ કહે છે। આગળ જોઈએ આપણે તો કે પૂર્વપદ એટલે શું અને ઉત્તરપદ એટલે શું।
તો કે પૂર્વપદ એટલે પહેલું પદ અને ઉત્તરપદ એટલે પછીનું પદ. એ બંને પદો શેના તરીકે? તો કે વિશેષણ તરીકે કામ કરતા. હવે વિશેષણ એટલે શું? તો કે જે નામના અર્થમાં વધારો કરતું હોય એ પદને વિશેષણ કહેવામાં આવે છે. ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે. મહાસિદ્ધિ, આપણે બંને શબ્દને છૂટા કરી નાખ્યા છે, મહા અને સિદ્ધિ. તો કે પહેલું જે પૂર્વપદ છે મહા એ વિશેષણ છે અને સિદ્ધિ એ ઉત્તરપદ છે. એક માત્ર, તો કે માત્ર એક. હવે જે સંખ્યા, તો કે એક એ સંખ્યા કહેવાય તો સંખ્યાવાચક વિશેષણ કહેવાય છે. આ બંને પદ એ વિશેષણ તરીકે આવ્યા છે એટલે એની અંદર એને કર્મધારય સમાસ કહેવાય છે. હવે ધારો કે મહાત્મા ગાંધીજી એવું હોય, બરાબર, તો ગાંધીજી એ વ્યક્તિનું નામ છે, બરાબર, એને સારા કર્મ કર્યા અને લોકોમાં વખણાય એટલે લોકો એને મહાત્મા એવું નામ આપ્યું. આ મહાત્મા શબ્દ લોકો એને નામ આપ્યું છે, વિશેષણ આપ્યું છે. એ વિશેષણ આપ્યું હોવાથી એ મહાત્મા શબ્દ એ કર્મધારય સમાસ કહેવાય છે. બીજા અર્થમાં આપણે કર્મધારય સમાસની વ્યાખ્યા જોઈએ તો બીજા અર્થમાં કર્મધારય સમાસમાં શું હોય છે? તો કે જ્યારે સમાસના બે પદ વચ્ચે સરખામણીનો સંબંધ હોય, એટલે કે ઉપમેય અને ઉપમાનનો સંબંધ હોય ત્યારે પણ તેને કર્મધારય સમાસ કહેવાય છે. હવે ઉપમેય એટલે ને ઉપમાન એટલે શું? તો કે જે વસ્તુની સરખામણી કરી હોય ને જે વસ્તુની સાથે સરખામણી કરવામાં આવી હોય. આપણે ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે. તો પહેલું ઉદાહરણ એવું છે કે ઘનશ્યામ, તો કે ઘનશ્યામ એટલે ઘન જેવો શ્યામ. અહીંયા જે વ્યક્તિ છે એને વાદળ સાથે સરખાવવામાં આવ્યો છે, અહીંયા સરખામણીનો સંબંધ છે એટલે આવશે કર્મધારય સમાસ. ત્યાર પછીનું ઉદાહરણ છે નરસિંહ, એટલે કે સિંહ જેવો માણસ છે. તો આ માણસને કોની સાથે સરખાવવામાં આવે છે? તો કે સિંહ સાથે. એટલે અહીંયા ઉપમેય અને ઉપમાન એક સરખામણી છે અને અન્ય વસ્તુ સાથેની સરખામણી કરવામાં આવી છે. એટલે માણસની સરખામણી સિંહ સાથે કરી છે એટલે કર્મધારય સમાસ આવશે. તો કર્મધારય સમાસ કોને કહેવાય? તો કે જ્યાં જે સમાસની અંદર પૂર્વપદ અને ઉત્તરપદ વિશેષણ તરીકે કામ કરતું હોય એ કર્મધારય સમાસ કહેવાય. અને બીજા અર્થમાં કે જ્યાં એકબીજા બંને પદોની સરખામણી કરવામાં આવી હોય તો એને પણ કર્મધારય સમાસ કહેવાય છે. 4 નંબર ઉપપદ સમાસ. તો કે જે બે પદો વચ્ચે કોઈને કોઈ વિભક્તિ સંબંધ હોય અને ઉત્તરપદ ક્રિયા ધાતુ, એટલે કે ધાતુ પરથી બનેલું પદ હોય તેમજ એ સામાસિક શબ્દ વાક્યમાં બીજા કોઈ પદમાં વિશેષણ તરીકે આવે તે સમાસને ઉપપદ સમાસ કહે છે. વિભક્તિ સંબંધ હોય, બરાબર. હવે વિભક્તિ સંબંધ એટલે આપણે આગળ જોઈ ગયા, નો, ની, નુથી, થકી, વડે, માટે, એ તો હોય, પણ એ ધાતુનું બનેલું પદ હોય તો તે સામાસિક શબ્દ વાક્યમાં બીજા કોઈ પદના વિશેષણ તરીકે વપરાય છે. હવે અહીંયા આપણે ઉદાહરણ લખ્યું છે તો ઉદાહરણ એવું છે સત્યવાદી. તો કે સત્યવાદી કોને કહેવાય? તો કે જે સત્ય બોલનાર હોય એને સત્યવાદી કહેવાય. પછી કે હરામખોર, તો કે હરામખોર કોને કહેવાય? તો કે જે હરામનું ખાનાર હોય એને હરામખોર કહેવામાં આવે છે. સર્વજ્ઞ એવો શબ્દ હોય તો કે ભાઈ સર્વજ્ઞ એટલે તો કે સર્વને જે જાણનાર છે એને સર્વજ્ઞ કહેવાય. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું કે જ્યારે તમે આનો વિગ્રહ કરો છો એ સમય દરમિયાન પાછળ નાર શબ્દ આવે છે, નાર અથવા કાર. આવો જ્યાં શબ્દ આવતો હોય તો એ તમારું ઉપપદ સમાસ દર્શાવશે. શું આવ્યું હોય? તો કે નાર અથવા કાર વિગ્રહ કરતી વખતે આવે તો તે સમાસ હંમેશા ઉપપદ સમાસ દર્શાવે છે. આગળ જોઈએ તો કે દ્વિગુ સમાસ એટલે શું? એકદમ સહેલો અને સરળ સમાસ દ્વિગુ સમાસ. તો કે જ્યારે પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય ત્યારે તેને દ્વિગુ સમાસ કહે છે. શું હોય? તો કે વાક્ય હોય, શબ્દ હોય તો એની આગળ સંખ્યા 1 2 3 4 5 આવું કંઈ પણ આવે તો તે દ્વિગુ સમાસ કહેવાય. અહીં આપણે ઉદાહરણ લખ્યું છે ત્રિકોણ, અષ્ટદિશા, ત્રિકોણ. તો કે 3 કોણનો જે સમૂહ હોય એને ત્રિકોણ કહેવાય છે. તો કે અહીંયા 3 સંખ્યા આવી, 3 એટલે દ્વિગુ સમાસ કહેવાય. ત્યાર પછી બીજામાં અષ્ટદિશા, તો કે 8 દિશાઓનો સમૂહ. તો કે 8 આવ્યું તો એ 8 પણ સંખ્યા દર્શાવે છે અને આપણી વ્યાખ્યા શું છે કે જેમાં પહેલું પદ એ સંખ્યા હોય તો અહીંયા જો અષ્ટ એટલે 8 થાય, ત્રિ એટલે 3 થાય, એટલા માટે દ્વિગુ સમાસ દર્શાવે છે. ત્યાર પછીનો સમાસ છે મધ્યમ પદ લોપી સમાસ. તો મધ્યમ પદ લોપી સમાસની આપણે વ્યાખ્યા જોઈએ તો કે મધ્યમ પદ લોપી સમાસ એટલે શું? તો કે જે પદો વચ્ચે વિભક્તિનો સંબંધ હોય પણ સમાસનો વિગ્રહ કરતી વખતે
ઉમેરવા પડતા જે કડીરૂપ પદોનો લોપ થયેલો હોય તેવા સમાસને મધ્યમ પદ લોપી સમાસ કહેવાય છે. હવે મધ્યમ પદ એટલે જે વચ્ચેનું પદ હોય છે, વિગ્રહ કરતા જે વચ્ચેનું પદ હોય એ પદને તમારે કાઢી નાખવાનું હોય છે અને જે સમાસ બને એને મધ્યમ પદ લોપી સમાસ કહેવાય. આપણે ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે. આ પહેલું ઉદાહરણ છે. હવે મેઘ ધનુષ્ય એટલે શું? તો કે મેઘને કારણે રચાતું ધનુષ્ય. અહીંયા આવ્યું છે કારણે રચાતું, ને કારણે રચાતું. તો આ જે મેં લાઈન કરી એ મધ્યમ પદ છે. આ મધ્યમ પદને શું કરવાનું છે? લોપ કરી નાખવાનું, એટલે કે નીકળી જાય છે. જ્યારે તમે એને કાઢી નાખો છો ને કારણે રચાતું એટલે તમારો શબ્દ વળશે મેઘ અને ધનુષ. શબ્દ શું બન્યો? મેઘ ધનુષ. તો આવી રીતે વચ્ચેના પદને તમારે લોપ કરતા જે પદ વચ્ચે એને મધ્યમ પદ લોપી સમાસ કહેવાય છે. ત્યાર પછીનો સમાસ છે સભાગૃહ. સભાગૃહ એટલે સભા માટે નિયત ગૃહ હોય એને સભાગૃહ કહેવામાં આવે છે. તો કે વાક્યની અંદર મધ્યમ પદ કયું છે? તો કે માટે નિયત એ શબ્દ એ મધ્યમ પદ લોપી સમાસ છે. તો તમારે શું કરવાનું છે? એને કાઢી નાખવાનું છે. વધ્યો સભા અને ગૃહ, એ ભેગું કરશો એટલે સભાગૃહ શબ્દ બનશે જે મધ્યમ પદ લોપી સમાસ કહેવાય. ત્યાર પછીનો સમાસ છે બ્રહુવિહી સમાસ. તો કે બ્રહુવિહી સમાસ કોને કહેવાય છે? તો કે બંને પદો વચ્ચે વિશેષણ વિશેષ્ય સંબંધ, એટલે કે વિશેષણ એટલે નામના અર્થમાં વધારો કરે અને વિશેષ્ય એટલે કોઈ પણ વ્યક્તિ વસ્તુનું નામ હોય. ઉપમા ઉપમેય સંબંધ. હવે ઉપમા ઉપમેય એટલે અન્ય સાથે જ્યાં સરખામણી કરવામાં આવે, જેમ આપણે કર્મધારયમાં જોઈ ગયા તેમ, અથવા પરસ્પર વિભક્તિ સંબંધ હોય. હવે વિભક્તિ સંબંધમાં આપણે આગળ જાય તો થી, થકી, વડે, માટે, નો, ની, નું ના આવે, અહીંયા અલગ વિભક્તિ આવશે. અને એથી બનેલા સામાસિક પદના પ્રયોગો વાક્યના અન્ય પદના વિશેષણ તરીકે થાય ત્યારે તે સમાસને બ્રહુવિહી સમાસ કહેવામાં આવે છે. આપણે એના ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવશે આપણને. જોજો આ સમાસનો વિગ્રહ કરતી વખતે કેવા કેવા શબ્દ આવવા જોઈએ? તો જેને, જેનાથી, જેના વડે, જેના માટે, જેમાંથી, જેનો, જેની, જેના કે જેના એવા ને જ સર્વનામના કોઈ પણ રૂપનો પ્રયોગ કરવામાં આવે તો તે બ્રહુવિહી સમાસ દર્શાવે છે. હવે અહીંયા લખ્યું છે કે અમૂલ્ય, તો કોને કહેવાય? તો કે નથી મૂલ્ય જેનું તે. તો અહીંયા આવ્યું જેનું. તો આપણે ઉપર જોઈએ અહીંયા કે કયા કયા સર્વનામ આવવા જોઈએ? તો જેનો, જેની, જેનું. તો અહીંયા જેનું આવ્યું છે વિગ્રહ કરતા, એટલે એમ બ્રહુવિહી સમાસ દર્શાવશે. ત્યાર પછી છે મયુર વાહિની. તો કે મયુર જેનું વાહન છે તે. તો કે અહીંયા પણ જેનું આવ્યું, બરાબર. આપણા નિયમ પ્રમાણે શું છે કે જેમાંથી, જેનાથી, જેને, જેના વડે, જેનો, જેની આવું જો શબ્દમાં આવે તો તે બ્રહુવિહી સમાસ દર્શાવે છે. અહીંયા જેનું આવ્યું છે એટલે બ્રહુવિહી સમાસ દર્શાવે. તમે જ્યારે વિગ્રહ કરો તે અહીંયા આપેલા શબ્દને તમારે યાદ રાખવાના છે. નીચે અહીંયા સ્વાધ્યાય લખ્યું જ છે. તો માતા પિતા, તો એનો વિગ્રહ થઈ માતા અને પિતા. આગળ જોયું તો કે અને આવે એટલે દ્વંદ્વ સમાસ આવે છે વિગ્રહ કરતા. સિંહાસન, તો કે સિંહની આકૃતિ વાળું આસન. અહીંયા ની આકૃતિ વાળું આ મધ્યમ પદ છે. જો એને કાઢી નાખવામાં આવે તો વધે સિંહની આકૃતિ, એટલે સિંહાસન એટલે આવશે મધ્યમ પદ લોપી સમાસ. ત્યાર પછી છે દેવ મંદિર. તો કે દેવનું મંદિર આપણે આગળ જોઈ ગયા, બરાબર. સમાસની અંદર કે જ્યાં નો, ની, નું, ના, થી, થકી, વડે, માટે આવા શબ્દ આવે વિગ્રહ કરતા તો તે તત્પુરુષ સમાસ દર્શાવે. અહીંયા નું છે, વિભક્તિ પ્રત્યય નું છે એટલે તત્પુરુષ સમાસ આવશે. પછી છે અને આવ્યો, અને કે અથવા આવા જ્યારે વિગ્રહ કરતી વખતે પ્રત્યય આવે છે ત્યારે તે દ્વંદ્વ સમાસ દર્શાવે છે. સર્વજ્ઞ, તો કે સર્વને જાણનાર. આગળ આપણે જોયું કે નાર અથવા કાર વિગ્રહ કરતા જો છેલ્લે આવે આ શબ્દ તો તેને એ ઉપપદ સમાસ કહે છે. પછી છે શ્યામ શરીર. શરીર કેના જેવું છે? તો કે શ્યામ રંગનું, એની સરખામણી કરવામાં આવી છે, બરાબર. એટલે આવશે કર્મધારય સમાસ. હવે અહીંયા ખાસ તમારે જોવાનું છે કે આપણે જે ઉપર જોયું એ જેનું, જેના, જેની, થકી એવું છે. અહીંયા વિગ્રહ છે જેવું, એટલે આવશે કર્મધારય સમાસ, કારણ કે શરીરને શ્યામ રંગ સાથે સરખાવવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો આપ સૌએ વિડીયો જોવાનો છે, સમજવાનો છે અને વધારાના સમાસ આવતા હશે ચોપડીની અંદર એ રોજ તમારે 10-10 કરીને મોઢે કરવાના, વ્યાકરણના ચોપડામાં લખવાનું રહેશે. થેન્ક યુ.